સુરેશ, દીવડા કોલોની, કડાણા. જ્ઞાની પુરુષ દેવ લોકો કે જાનવરો હું કરતા છું એવું ભાન ધરાવતા નથી. તો આ ત્રણેયમાં કેવો ફરક પડે છે તે સમજાવો. કર્તા સંબંધી કેવો ફરક પડે છે? દેવ લોકો, જ્ઞાની પુરુષ જ્ઞાન સાથે અકર્તા ભાવમાં છે. દેવ લોકો સાહજિકપણે અકર્તા છે, કારણ કે એમનું ડિસ્ચાર્જ જ છે. કષાયો છે એમની અંદર, શું કષાયો રહેલા છે, પણ એમનું જે કંઈ ક્રિયા છે એ બધી ડિસ્ચાર્જ ભાવમાં છે. જ્ઞાનીની ક્રિયાઓ રહેલી છે એ ડિસ્ચાર્જ ભાવના છે, પણ એમાં કષાય રહિત છે, કર્તાપણા રહિત છે. આમાં દેવલોકોમાં કર્તાપણું એવું નથી, પણ ડિસ્ચાર્જ તો કર્મો છે જ, પણ કષાયો તો છે એમને નથી ને એવું નહીં. અને જાનવરો તો બિચારા બેભાનપણામાં છે, જબરજસ્ત આવરણ, એટલું બધું આવરણ છે કે એમને હું કરું છું એવું ભાન નથી, ખબર જ નથી. એટલે એમનું નિકાલી બધું ડિસ્ચાર્જ જ. જેમ પવનના ધક્કામાં કેવું તણખલું છે તો આમથી ઉડે ને તેમથી ઉડે, આમ ઉડે ને તેમ, અને પવનના ઝોકા પ્રમાણે તણખલું દોડતું હોય છે. એવું આ જાનવરોનું આ સંસરણ માર્ગના નિયતિના પ્રવાહમાં તણખલાની જેમ બિચારા વધતા હોય છે. એ નિયતિનો પ્રવાહ એમને આગળ ઉર્ધ્વગામી ગતિ તરફ જ ધક્કો મારતું હોય છે. એટલે સહજ ભાવે એ ઉર્ધ્વતાને પામે છે. 1 ઇન્દ્રિયમાંથી 2 ઇન્દ્રિય, 3 ઇન્દ્રિય, 4 ઇન્દ્રિય, નિયતિના પ્રવાહમાં છે. સમજાય છે ને? એમાં એને કરતા પણ છે જ નહીં, કારણ એટલું બધું આવરણ છે કે એને કશી ખબર જ નથી. એને શુદ્ધ અહંકાર અને ડિસ્ચાર્જ અહંકાર વચ્ચે કેવો ભેદ પડે છે સમજાવો. કરતા સંબંધી કેવો ભેદ પડે છે? શુદ્ધ અહંકાર થઈ ગયો એટલે પોતે શુદ્ધાત્મામાં એકાકાર થઈ ગયો. શું વચ્ચે રહ્યું જ નહીં કશું. પછી બે રીતનો અહંકાર. એક તો પેલું ડિસ્ચાર્જ અહંકાર એટલે મળદાળ અહંકાર છે. એ દેખાવ કરે, જેમ નાટકમાં, ડ્રામામાં. રાત્રે હતા એ બધા છોકરીઓ ડ્રામા કર્યું ત્યારે હતા ને, તે બધી નાટક કર્યું, પણ એ લોકોને અંદર સાચું લાગતું હતું કે આપણે બધા હસબન્ડ વાઈફ છે એમ. બધી છોકરીઓ જ હતી, કેમ નહીં મને, પણ એ નાટક પૂરતું જ હતું. ઉતરીને પછી બેનપણીઓ થઈ ગયો. શું? એટલે એટલા પૂરતું જ હોય ને ખબર જ હોય થ્રુ આઉટ નાટક કરતી વખતે કે આ નાટકના ખેલ પૂરતા જ હસબન્ડ વાઈફ છે, ખરેખર રિયલમાં નથી. એવું જ્યારે ડિસ્ચાર્જ અહંકારમાં તમારો જ્ઞાન મળ્યા પછી, અહંકાર, મૂળ અહંકાર શુદ્ધ થયા પછી જે રહેલો બાકીનો અહંકાર જે દેખાડવા પૂરતો દેખાય છે અહંકાર, એ ડિસ્ચાર્જ અહંકાર છે. જે ડિસ્ચાર્જ અહંકાર તમારા સંસારના કર્મો પૂરા કરવામાં એનું નિમિત્ત બને છે. એક નિમિત્ત તો છે જ, એની સહી હોય તો જ આગળ વધે, બાહ્યકરણમાં આવે. એટલે એ દેખાય છે, ખાલી દેખાડો જ છે એનો ખાલી. પણ અંદરથી તો એ ખ્યાલ જ છે કે હું શુદ્ધાત્મા છું. તમે હું મુકેશ છું, દીવડા કોલોની છું, કડાણાનો છું, આમ છું, તેમ છું, બોલો ખરા, પણ અંદર તો ખ્યાલમાં જ હોય કે હું શુદ્ધાત્મા છું, ખરેખર નથી હું. આ જ્યાં સુધી છીએ આ દેહમાં, ત્યાં સુધી આ બધું છે. પછી ઉતર્યા કે નીકળી પડ્યા એટલે પૂરું, પછી તો શુદ્ધાત્મા જ છે. જેમ પેલા નાટકમાં કાલે છોકરાઓને રહેતું હતું એવું આપણે ડિસ્ચાર્જ અહંકારમાં આવું હોય. સમજાય છે ને? હા, પૂરું થયું. જય સચિદાનંદ. દેવચંદ ગોસર, નાલા સોપારા. શુદ્ધાત્મા જોયા અને હું શુદ્ધાત્મા છું, બંનેમાં શો ફેર? પેલું બીજાના શુદ્ધાત્મા જોવાના છે અને આ પોતાનો હું શુદ્ધાત્મા છું એ ખ્યાલમાં રહેવાનું છે. અને બીજાના શુદ્ધાત્મા જોઈએ ત્યારે પોતે શુદ્ધાત્મા છું એમાં હોય જ. જય નિરૂબા સચ્ચિદાન. જય સચિદાન. રાધનપુરથી આવી તું જ્ઞાન લીધો મેં, ઘેર ગઈ પર્યુષણમાં આવી હતી એ જ ને?
પછી મને શું થયું, ઘેર જઈ 4-5 દાડા થયા. પહેલે કે આ બધા નવાને ખબર નથી તારી હિસ્ટ્રી શું છે. તું પર્યુષણમાં આવી હતી ને, કેવી રીતના આવી હતી કે? નહીં, મારા છોકરીને મેકવા આવી હતી. તો મને બહુ રસ તમારા ઉપર છે કે મારી નીરુમાન નહીં જોઉં, એટલે મને આખો દાડો એમ થાય કે મેં કાંઈ કામ નથી કર્યું. એટલે બહુ મને લાગણી છે, હજી બી મને બહુ લાગણી છે કે મારી નીરુમાને હું નહીં જોતી, એટલે મને કશું પણ નહીં ગમતું. હમણાં તમારી ટીવી પર સાંભળવા નહીં મળતું, એટલે મને બહુ આખો દાડો તમારું વિનંતી જ કરું, બીજું કશું પણ મને મનમાં નહીં રહેતું કે મારું ઘર કે મારું કામ કે છોકરા, એ મને કશી નહીં પડી. મને મારી નીરુમાની જ પડી. ક્યારે મારી નીરુમાનો મને પ્રોગ્રામ મળે એટલે હું જાઉં. બધું સરું રૂપ મારા તારા શું ચરણોમાં મેં બધું અર્પણ કરી દીધું. માં, મારા પર બહુ ધ્યાન તમે ધર્યો, બહુ મને તમે બહુ આનંદ થઈ ગયો છે. મારું સરું રૂપ છે ને બદલી ગયું હતું. મને બહુ બેભાન પણ આવે. શું કહું કે હું આ દેશનો માણસ નથી, હું ભૂલી ગયો રસ્તો. હું તો સતયુગનું માણસ છું, કળયુગમાં આવી ગયું એવું જ મને બોલાય ને. બધાએ મારે દિલ્હીથી પણ સગા સાલા બધા આવી ગયા સંભાળવા મને કે શું થયું આ બેબીને, કાંઈ જ્ઞાન લીધું એટલે કે ગાંડી થઈ જશે. આ તો મેં કીધું ગાંડી નથી થઈ, મને ભગવાન પોતે મળ્યા છે. મારા ભગવાન મને શક્તિ આપે છે તો હું આવું બોલું છું. તમે કોઈ ગભરાજો નહીં. તો મારા બાપાને અહીંયા સમાચાર મોકલ્યા આદમી કે તમારી છોકરી તો ગાંડી થઈ જઈ, મરી જશે, હવે નહીં જીવે. પછી એમને કીધું મારી માં આવી, હાલો કે બેબી ઘેર લઈ જતા રહીએ. શું કામ તું નહીં બોલતી, શું કામ આખો દાડા આવી રીતે મૂંઝાઈને બેહી રહે? મેં કીધું મને પ્રભુનું નામ લેવા દો તમે, મને કોઈ નહીં, મને કોઈ નામ નહીં લો મારું, એવું મને વર્તે. પછી એમને કીધું કે બેબી તું એટલી શાંતિ એટલું અંદર નહીં લે કે ધ્યાન. મેં કીધું તમે એવું મને શું કામ બોલો, મને મારા ધ્યાન કરવા દો, તમે શું કામ મને ના પાડો? તો પછી 10-15 દાડા અહીંયા તેડી જા, બધા સમજાવે, કશું વાતો કરે. પણ મેં કીધું મને કોઈ નહીં થયું. આદમી શું કહે, તો ભૂત ચોંટી ગયું એટલે પાણી છાંટે ઉપર. જય સચ્ચિદાનંદ. તારે કહેવું તો ને બધા ભૂત ઉલટા જતા રહ્યા. શું નામ તારું? નામ કઈ બેન? ગૌરીબેન, રાધનપુરથી આવ્યા. હા, નામ રાધનપુર વાળી, એ તો ખ્યાલ છે, નામ ભૂલી ગયા. બસ તો કયા વગર આવતી રહી હતી જ્ઞાન લેવા? શક્તિ આપો છો માં, એટલું જ મારે જોઈએ, બીજું કશું રહી જોતું. બધાને શક્તિ આપજો. ઘેર કયા વગર આવી હતી તો પછી બધા ઊંચા નીચા થઈ ગયા હતા. આદમી કહેતો હતો કે ક્યાં ગઈ હતી તું, 5 દાડા ક્યાં ગઈ, બીજા આદમી જોડે જતી હતી. મેં કીધું મને સાચો રસ્તો મળે છે, હું કોઈ આદમી મારે જોતો જ નથી. મેં કીધું તુંય નથી જોઈતો. પણ એ રસોઈ પાણી કરીને ખવડાવે છે તો ખરી ને? બધાને ખવડાવવું પડે ને. હા, ફરજ આપણી બજાવવાની. ભલે કોઈ બી બોલે તોય પણ એમના જઈ પગે પડી જવાનું મારે, બસ બીજું કશું જાણતી નથી. બહુ સારું, બહુ સારું. બસ ભલે ગાળું આપે, કોઈ બોલે, આઢું બોલે, દોઢું બોલે, હું એમ કહું કે ગૌરીબેનને કહે, મને નથી કહેતા, એવું વર્તે છે. બહુ સરસ. આ ગામડાની અભણ બેન અને આ અમેરિકાના ડાક્ટરો ભણેલા. એક જ વાર મળી. તું હતો જ ને? રાધનપુર. કઈ જગ્યાએ તમે રાધનપુરના છો? હાજી હાજી, સબદલપુરામાં નવા છે એટલે રાધનપુરમાં કઈ જગ્યાએ રહેશે? કોદા કેમને એ પછી તમે પૂછી લેજો ને અમને. એટલે આ તો સ્ટીર ત્યાં આગળ છે, અમે મળશે જ નહીં કદાચ. એટલે શી ખબર, હોધી કાઢજો ને. એ 5 દાડા ખસવાની નથી, હોધી કાઢજો. સરનામું ખાલી પૂછી લેજો. હા, સરનામું બેન ખાલી. હા, આટલું. એને એનું સરનામું ખબર નહીં હોય. રખિયાણા
મુકામ માંડલ રખિયાણા. શંકરભાઈ, આત્મા અમન છે તો જન્મતો નથી, અમર છે તો જન્મતો નથી કે મળતો નથી. 5 માસ જીવ સંચરે છે, 5 માસ જીવ સંચરે છે તો આ જીવ કયો? આ મારે મનની ચિંતા છે, તેની મને સમજ આપો. જન્મ સાથે આ પછી આવે તે સાચો આત્મા, તે પરમેશ્વર? આપનો પ્રશ્ન છે. એવું છે આજે આપણા લોકોમાં લૌકિકમાં માન્યતા છે ને કે 5મા મહિને જીવનો પ્રવેશ થાય છે, એ વાત ખોટી છે. શું? એ તો અત્યારે આ બધા વૈજ્ઞાનિકો, આ બધા ડાક્ટરોએ શોધી કાઢ્યું છે. શું? બધા પેલો સોનોગ્રાફી લે ને બધા ફોટાઓ પાડે ને એના તો હાનો હૃદય ધબકતું ધબકતું તો બહુ એ પહેલાં બતાડે છે. શું? એટલે સિદ્ધાંત શું છે? જ્ઞાનીઓ દાદા શું કહેતા હતા કે આ દેહમાં આ જીવનો પ્રવેશ ક્યારે થાય છે યોનિમાં? તો કે જ્યારે આ દેહમાંથી જ આ શરીર, જૂના શરીરમાંથી નીકળે છે જીવ, ત્યારે એનું કારણ શરીર, તેજસ શરીર અને આત્મા, આ 3 વસ્તુ ભેગી જાય છે. એ ભેગી જાય છે. હવે જે કારણ શરીરના આધારે એને કાર્ય શરીર બીજું નવું મળે છે. એટલે એ કાર્ય શરીર એને બીજા મા બાપ જે બધા હોય એ બધું એ તરફ ખેંચે છે. શું? એટલે એનો પ્રવેશ ક્યારે થાય છે? તો રજ અને શુક્રાણુ, શું કે સ્પમ અને ઓવમ, શુક્રાણુ અને રજો, એ 2 ભેગું થાય એ જ સાયમાં એ જીવનો પ્રવેશ થાય છે. અને જ્યાં સુધી અને પેલું પેલીના આજે એનો શુક્રાણુનું જીવન તો બહુ શોર્ટ હોય છે. શું? રજનું પણ બહુ શોર્ટ હોય છે. શું? ઓવમનું પણ બહુ, એ બધા એ જીવ નીકળી જાય છે. આ 3જો પ્રવેશ જ, એટલે મૂળ જે જીવનું નવું જીવન શરૂ થવાનું હોય છે ને એનો પ્રવેશ થાય છે. અને પેલું જે હોય છે ને ખોરાક બની જાય છે એને વૃદ્ધિ માટેનું. પેલું જે જૂનું શરીર હોય છે ને શુક્રાણુને અંડજને, એનું ખોરાક બને છે અને એમાંથી એનું પછી શરીરનું બંધારણ શરૂ થાય છે. શું? એમ્બ્રિયો ફોર્મ થાય છે. કાકાને હવે એમ્બ્રિયો મને ગુજરાતી નહીં આવડે. અને પછી એમાંથી પછી વધતું પછી 9 મહિના સુધી વધે છે. જ્યાં સુધી આત્માની હાજરી ના હોય ત્યાં સુધી કોઈ પણ વસ્તુની શરીરની વૃદ્ધિ થાય જ નહીં. શું? એ નિયમ છે. વૃદ્ધિ ક્યારે થાય કે મેં હાજર હોય તો જ. એટલે જ્યાં અને આ પહેલે દિવસથી જ એ વૃદ્ધિ તેની શરૂ થાય છે. શું? ત્યાં આત્માની હાજરી જોઈએ જ. આ સિદ્ધાંતિક વાત છે. આ 5મા મહિને આપણા લોકો એટલા માટે કે છે તો કે બહેનોને ખબર હશે કે 5મા મહિનામાં બાળક પેટમાં ફરતું એમને ખબર પડે, ત્યાં સુધી ફરે છે એવું ખબર એ ના પડે. શું? એટલે 5મા મહિને બાળકને ફરતું લાગે એટલે એમને લાગે કે હવે જીવાયો હવે હાલે ચાલે છે. સમજાય છે ને? એટલે આપણા લોકો 5મા મહિનાનું ગોઠવી દીધું. ખરેખર તો પહેલે દિવસથી જ એ મુમેન્ટ ક્ષણથી જ હોય હાજરી. નહીં તો નીરુબેન, આપણે તો અમર આત્મા કહીએ છીએ અને જન્મતા નથી, મરતા નથી. આત્મા નથી જન્મ મરણ કરતો. આ જન્મ મરણ તો આપણે શબ્દો મૂક્યા છે સમજ માટે, પણ એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય છે. શું? આ અવસ્થા પૂરી થાય છે ને બીજી અવસ્થા શરૂ થાય છે. કારણ કે એને આ જે વળગેલા છે ને બધા કારણ શરીર એને વળગેલું છે ને, એ કારણ શરીર એને કાર્યમાં રૂપાંતર થાય છે. એ કારણ શરીર આત્માને ચોંટેલું છે એટલે એની જોડે જોડે એને ખેંચાયા જ કરવું પડે છે. બસ આપેલી કારણમાંથી કાર્ય થાય છે, કાર્યમાંથી પાછું કારણ નવું થાય છે. આવું આ સાયકલ ચાલ્યા જ કરે છે. એને આપણે જન્મ મરણ નકે સરેસર સમજુ છું એમ કે આત્મા મરતો એ મરતો નથી, જન્મતો નથી. જન્મ મરણ તો આનું છે, અનાત્માનું છે. એ અમર જ છે. પણ પેલો જોડે રહેલો છે એટલે એને ખેંચાવવું પડે છે.
ગમે એ જગ્યાએ આપણે મરણ હોય એ જ આત્મા આવતા હશે. શું કોઈ જગ્યાએ આપણે મરણ આત્મા નહીં કહેતા કે આજે મરણ પામ્યા, તો મરણની સાથે એ આત્મા જાણે જાય છે, એ પવન રેગે જાય છે મુખેથી. એ વખતે આપણે હોય તો આપણને ખ્યાલ આવતો નથી, પણ ખાલી પાણી આવે છે. એના માટે એમ કે આત્મા ગયો. તો એ આત્મા એ વખતે જન્મ ધારણ કરતો હશે. હા બરોબર. લાંબો થાય. હા આ એક એનો રબરની જેમ લાંબો થાય. બરોબર. એક અહીંયા હોય એક છેડો, તો પેલો બીજો છેડો લાંબો થઈને જ્યાં પેલું ઓવમ અને સ્પમનું મીટિંગ થાય ને, મળવાનું થાય, ત્યાં યોનિમાં એનો પ્રવેશ થાય છે. અને જેવો ત્યાં એનો બીજો છેડો અડ્યો ત્યાંથી આ છૂટે છે. છૂટે છે. એટલે એવું તાર તો હોય જ છે. બરોબર. પછી આપણે જન્મની સાથે રોવે એટલે હું આય અને તમે ત્યાં એમ કહે છે ભગવાન કે એમ કે જન્મ સાથે, તો એ વખતે જીવ આવી ગયો કહેવાય ને. ના તે ઘડી તો નહીં હોય જ. હોય જ. જન્મ જીવ તો પહેલેથી જ હોય. પહેલેથી જ હોય. અમે કહ્યું ને તે ઘડીએ જ યોની પહેલે દિવસથી જ હોય. સામાન્ય થોડી અમુજણ એમ થાય કે મળતો નથી, જન્મતો નથી, તો પછી આત્મા ક્યાંથી એમ. ના હોય જ. બરોબર. જય જય. થયું સમાધાન થયું ને? હા. ચિંતા છે કહો છો, ચિંતા કરવા જેવું નથી. આ તો બધું ચાલ્યા કરે. વાડીલાલ બારેજિયા, મોરબી. જૈન મુનિશ્રીઓ સંથારો કરે છે, સંતો સમાધિ લે છે, તે રીતે સંસારથી પરિતૃપ્ત થયેલો માનવી દેહથી મુક્તિ મેળવી શકે કે નહીં? બેમાંથી મુક્તિ મેળવવા રાત દિવસ ઝંખના થાય છે. કોઈ ઉપાય આપશો કે બતાવશો? ક્યાં છે ભાઈ? હા, જય સચિદાનંદ. જય સચિદાનંદ. હા, જય સચિદાનંદ. આ જ્ઞાનથી જ ખરી મુક્તિ છે ભાઈ. શું ખરી મુક્તિ જ્ઞાનથી છે. દેહ અને આત્મા જુદો છે. એ આત્માનું જ્ઞાન જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અનંત અવતારા શરીરથી મુક્તિ મળેલી છે, પછી બીજું નવું શરીર મળેલું જ છે. આ તો ચાલ્યા જ કર્યું છે, એનો કંઈ મતલબ નથી. શું અહીંથી મરીને જવાના ક્યાં? પછી સંધારો લો કે પછી તમે સમાધિ લો, પણ જ્યાં સુધી આત્માનું જ્ઞાન નથી મળ્યું ત્યાં સુધી ફરી પાછા જન્મવાના તો ખરા જ ને. એટલે આપણે એ ચક્કરમાં પડ્યા કરતાં મૂળ આત્માની પાછળ પડો ને કે એ કેમ કરીને મને પ્રાપ્ત થાય. પછી જ્યારે મરવાનું આવે ત્યારે આવે, ના આવે તો નહીં. કોઈ તીર્થંકરો કે જ્ઞાનીઓ સંથારા નથી કર્યા. કુદરતી મૃત્યુ આવે ત્યારે જ. નવનીતભાઈ સાચું કહેજો, કોઈ કર્યા છે સંથારા? ના, અગાઉ આપણે જાણતા કે પાંડવો છે કે હિમાલયમાં હાડ ગાળવા ગયા, અથવા એ તો કે કાશીમાં પર્વત મુકાવતા માણસો. એ તો બધી વાતો છે. કઈ એવા પાંડવો હાડ ગાળવા ગયા નથી. હાડ ગળે છે, ગાળવા એક ગાયો જાય એવા મૂર્ખા નહોતા. એ તો ભગવાન પાસે ગયા અને એમની પાસે દીક્ષા લઈને મોક્ષે ગયા. પાંચે પાંડવો મોક્ષે ગયા છે ભાઈ. હાડ બાળ તો પછી ગાળવાના હું બાળવાના હોય છે. બરાબર. મેં કીધું જે એટલે આ મરવા બરવાની વાત વિચારશો નહીં. અને જ્ઞાન હા, એ મુક્તિ એવી રીતના ના મળે. જ્ઞાન લેશો ને ત્યારે. જય સચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આપ શ્રીમદ રાજચંદ્રજીએ એક જગ્યાએ કહ્યું છે કે આ કળીકાળની અંદર જ્ઞાની પુરુષ મળવા બહુ દુર્લભ છે, અને જો જ્ઞાની પુરુષ મળે તો એ જ્ઞાની પુરુષ અને પરમાત્માની અંદર અમે જરાય ભેદભાવ રાખતા નથી. એટલે અમને તો તમે સાક્ષાત પરમાત્મા જ મળ્યા છો એમ અમે માનીએ છીએ. અને એ માનીને જ અમે આ પ્રશ્ન કરીએ છીએ કે જો સ્વાનુભવ દશા જે આત્માને થાય, એ શ્રીમદજીએ પાછું કહ્યું કે કહી શક્યા નહીં પણ તે શ્રી ભગવાન જો, અન્ય સ્વરૂપને અન્ય વાણી તે શું કહે, અનુભવ ગોચર માત્ર રહ્યું તે જ્ઞાન જો. તો આપણને પ્રશ્ન કરે છે કે તમને જો સ્વાનુભવ પ્રાપ્ત થયો હોય તો એ આપ જરાક વર્ણન કરો કે આ રીતે એની અંદર ઓલું થાય, તો અમને એમાંથી માર્ગદર્શન મળશે. પેલું આગળ તમે તો બોલ્યા કહી શક્યા નહીં જે અનુભવ, છતાંય આપે જે ચરણવિધિ છે સ્વરૂપ જ્ઞાન અને નિશ્ચય વ્યવહારની, એની અંદર તો આત્માના બધા ગુણ લખેલા જ છે. આપે સાચી વાત છે કે આત્મા આવો છે તેવો છે. તો એક ભાઈએ રાત્રે મને પ્રશ્ન પૂછ્યો કે આ બધા ગુણોનું અવલોકન કરવાથી આપણને આ અનુભવ થાય ખરો? મેં કીધું ચોક્કસ થાય. અને આ પ્રશ્ન તમે નિરૂપમાને પૂછજો તો એનો જવાબ નિરૂપમા આપશે. એટલે આપ એક
હા એ ઉપર એક એટલે પ્રકાશ કરો. એટલે આપણે ચરણ વિધિમાં એટલે જ આ બધું મૂક્યું છે ને તમે કે આપ્યા આપો ને. અને જ્યારે આપણે જ્ઞાન વિધિ છે ત્યારે આ બધા આવે જ છે બધા શું ત્યારે આ ભાઈ પ્રગટ થતું જાય છે ને એ શ્રદ્ધામાં આવે છે. પહેલું શ્રદ્ધામાં પ્રતીતિમાં આવે છે, પછી એ લક્ષમાં આવે છે અને પછી અનુભવમાં આવે છે. એટલે મૂળ વસ્તુ હું શુદ્ધાત્મા છું, દેહધારી નથી, એ તો 100% જ્ઞાન પછી બેસી જ જાય છે અને પછી આગળ આગળ વધતું જવાય છે શું. અને આ ચરણ વિધિના વાક્યો આત્માના ગુણોની ભજના કરવાની તો દાદાએ કહી જ છે. એ ભજના કરતાં કરતાં તે રૂપ થઈ જવાય શું. એટલું સહેલું એમને એના વગર નથી થાય એવું શું, ગુણોની ભજનાથી જ થાય એવું છે. નારાયણભાઈ પટેલ, મુંબઈ, થાણા. જે કંઈ બને છે તે પૂર્વ સંચિત થાય છે તો આપણે શું કરવાનું રહે છે? નારાયણભાઈ, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું તેનું ભાન રાખવા માટે સતત શું કરવું જોઈએ? જય સચિદાનંદ. તમે જ્ઞાન લીધું છે? હા, લીધું છે. હા, તો 5 આજ્ઞામાં રહેશો ને તો ઓટોમેટિક શુદ્ધાત્મામાં રહેવાશે. બરાબર. પ્લસ તમારા આજુબાજુ ઘાટકોપરમાં મુલુંડમાં દર રવિવારે સત્સંગ થતો હોય છે ને તેમાં તમારે જવાનું રાખવાનું. એમાં તો એનાથી તમારે શુદ્ધાત્મામાં ને 5 આજ્ઞામાં વધારે રહેવાનું બળ મળશે. પછી જે પૂર્વ સંચિત કહ્યું છે ને, જેને વ્યવસ્થિત કહ્યું છે, આપણે પૂર્વ સંચિત શબ્દ નથી વાપર્યો, પણ જે કંઈ બને છે તે વ્યવસ્થિત છે. એટલે તે બન્યા પછી કહીએ છીએ, બનવાનું છે એના માટે નથી કહેતા આપણે. શું બનવાનું છે તો કોઈને ખબર નથી, શું ખાલી કેવળ જ્ઞાનીને જ ખબર. અને એ એમાં પડતાય નથી કોઈ શું બનવાનું છે એમાં, એ વર્તમાનમાં જ રહે બધા શું. એટલે બનવાનું શું છે ખબર નથી. એટલે આપણે અત્યારે તો આપણા જીવનમાં જે સામું આવ્યું છે કર્મ, એનો નિકાલ કરવાનો છે, ફાઇલનો સંભાળ નિકાલ કરવાનો છે. જે આવ્યું તે વ્યવસ્થિત કરીને શું પછી કરવા કે ના કરવા પણ આનું રહેતું જ નથી. જ્ઞાન લીધા પછી નિકાલ કરવાનો રહે છે, સંભાવે નિકાલ કરવાનો, સંભાવે નિકાલ કરવાનો. તે વીંટીને આવ્યા છે તે ઉકલ્યા વગર રહેવાનું નથી. ઉકલે છે ત્યારે આપણે સંભાવે નિકાલ કરીએ અને નવું ના વીંટીએ એટલે પૂરું થઈ ગયું. બરાબર. જય સચિદાનંદ. જય સચિદાનંદ.